નમસ્કાર. SYBA સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 9 ભારતની સામાજિક સમસ્યાઓ 2 એમાં આપણે યુનિટ 1 છે તેની ચર્ચા કરી રહ્યા છીએ. તો તેમાં મેં તમને લોકોને જે સામાજિક સમસ્યા તરફના અભિગમો છે તેમાંનો પહેલો અભિગમ છે તે સમજાવી દીધો, સામાજિક વિઘટનનો અભિગમ. અને આપણે અત્યારે બીજો અભિગમ છે તે કરી રહ્યા છીએ, જે છે વિમુખીકરણનો અભિગમ. તો આ જે વિમુખીકરણનો અભિગમ છે તેના અર્થ વિશેની આપણે લોકો ચર્ચા કરી ચૂક્યા હતા. હવે આજે જે આપણે મુદ્દો જોવાનો છે તે છે વિમુખતાના પાસા. તો તેના કેટલા પાસા છે, વિમુખીકરણ કોને કહેવાય તેના વિશેની તો સમજૂતી આપણે લોકો મેળવી ચૂક્યા હતા, પણ હવે તેના પાસા વિશેની સમજૂતી આપણે લોકોએ આજના વિડીયોમાં મેળવવાની છે. તો વિમુખતાના પાસા છે તે 4 તમારી સામે મૂકવામાં આવેલા છે. તો એ 4 પાસાઓ છે એ ક્રોઝર લેવિસ નામના જે વિદ્વાન છે તેણે આપેલા છે. અને તે શું કહે છે કે વિમુખતા ત્યારે જ માનવીમાં આવે જ્યારે માણસે પોતે સર્જેલી ઉત્પાદનની વસ્તુઓ છે તે માણસથી વિમુખ બને, ત્યારે માનવીમાં વિમુખતા આવે છે. ઉત્પાદનની પ્રક્રિયામાં પણ વિમુખતા જોવા મળતી હોય છે. માણસની પોતાની જાતથી પણ વિમુખતા આપણને જોવા મળતી હોય છે. માણસ છે ક્યારેક પોતાની જાતથી પણ વિમુખ બની જતો હોય છે તેમ આપણે કહી શકીએ, અને તે પોતાના સમુદાયથી પણ વિમુખ બનતો હોય તેવું પણ જોવા મળતું હોય છે. તો આ જે ચારેય જે પાસાઓ છે તેની આપણે વિગતવાર હવે અહીંયા ચર્ચા કરીશું. તો પહેલો મુદ્દો આવે છે તે છે માણસે પોતે જ સર્જેલી ઉત્પાદન વસ્તુઓથી માણસની વિમુખતા. તો માર્ક્સ નામના જે વિદ્વાન છે એ શું કહે છે કે ઉત્પાદનના અને જીવન નિર્વાહના સાધનોથી મનુષ્યનું વિભાજન થતાની સાથે જ વિમુખતાની પ્રક્રિયાનો પ્રારંભ થાય છે. સાધનો જ્યારે મનુષ્ય પોતે પોતાની જાતે સાધનોનું સર્જન કરે છે ત્યારે તે તેનાથી કેવો થઈ જતો હોય છે, વિમુખ પડી જતો હોય છે. મૂડીવાદી ઉત્પાદન પદ્ધતિ છે તેમાં લોકો પોતાની મિલકતથી વિમુખ કરી નાખવામાં આવે છે. આથી ભૂખમરાથી બચવા માટે માણસને પોતાનો શ્રમ મૂડીવાદી ઉત્પાદકને વેચવાની ફરજ પડે છે. આ રીતે બે પક્ષો, મૂડીવાદી ઉત્પાદક અને શ્રમજીવી મજૂર, એકબીજાની સાથે કેવા થાય છે તો આપણે એમ કહી શકીએ કે એકબીજાની સાથે સાધનાત્મક સંબંધમાં પ્રવેશ કરે છે. અને આ પ્રકારનો સંબંધ છે તે સ્વહિત ઉપર રચાયેલો હોય છે. બંને પક્ષો એકબીજાથી વિમુખ રહે છે કારણ કે તેમની વચ્ચેનો સંબંધ છે તે વિરોધાભાસી હિતો અને મૂળભૂત રીતના ભિન્ન ભિન્ન જીવન પરિસ્થિતિ પર રચાયેલો હોય છે. આમ જ્યારે માનવી છે તે પોતે જે સર્જેલી ઉત્પાદનની વસ્તુઓ છે તેને જ્યારે તે વાપરી શકતો નથી, એટલે કે તે પોતાનાથી તેને અલગ સમજે છે, ત્યારે તે તેનાથી વિમુખ બનતો હોય તેમ આપણે લોકો કહી શકીએ. આમ માર્ક્સ છે તેના મતે મૂડીવાદી ઉત્પાદક અને મજદૂર વચ્ચે આ પ્રકારનો સંબંધ સ્થપાતા મજૂર ચીજ વસ્તુના ઉત્પાદનમાં પોતાની શક્તિનો ઉપયોગ કરવા લાગે છે. મજૂરની શ્રમ શક્તિ વપરાશથી વસ્તુઓમાં પરિણમે છે જેના પર મજૂરનું પોતાનું કોઈ નિયંત્રણ હોતું નથી. દાસ કેપિટલ નામનો જે એક નિબંધ, એક ગ્રંથ છે તે માર્ક્સે લખેલો છે, અને તેમાં તેણે અનેક વાર કહ્યું છે કે મૂડીવાદી સમાજમાં મજૂરની શ્રમ શક્તિથી થયેલું ઉત્પાદન મજૂરથી વિમુખ બને છે અને તે જ પાછું મજૂર પર આધિપત્ય ભોગવે છે. આ અર્થમાં મજૂર પોતાના કામમાં જેમ જેમ પોતાની શક્તિઓનો વધુ ઉપયોગ કરે તેમ ઉત્પાદિત વસ્તુનું વિશ્વ વધુ શક્તિશાળી બનીને વિસ્તૃત બનતું જાય. ટૂંકમાં કહેવાનો મતલબ એ હતો કે જ્યારે કોઈ કારખાનામાં કોઈ મજૂર છે તે કામ કરતું હોય ત્યારે તેને જે કામ કરેલું છે, એટલે કે તેની જે શ્રમ શક્તિ છે તેનાથી વપરાશી વસ્તુઓમાં પરિણમે છે, અને જેના પર મજૂરનું પોતાનું નિયંત્રણ રહેતું નથી, અને તેના કારણે પણ વિમુખતા છે તે આપણને ઉદ્ભવતી જોવા મળે છે. આમ અર્થમાં મજૂર પોતાના કામમાં જેમ જેમ પોતાની શક્તિઓનો વધુ ઉપયોગ કરે તેમ ઉત્પાદિત વસ્તુનું વિશ્વ વધુ શક્તિશાળી બનીને વિસ્તૃત બનતું જાય છે, પરંતુ મજૂર પોતાના આંતરિક અને ભૌતિક જીવનમાં
વધુ ને વધુ ગરીબ છે તે બનતો જોવા મળે છે. એટલે કે માર્ક્સ કહે છે કે મૂડીવાદી ઉત્પાદન પદ્ધતિમાં મજૂર પોતાના જ શ્રમથી જે વસ્તુઓનું ઉત્પાદન કરે છે તે વસ્તુઓ સાથે મજૂરનો સંબંધ વિમુખતાપૂર્ણ રહે છે. ઉત્પાદનથી મજૂરની વિમુખતાનો અર્થ એ થાય છે કે મજૂરે પોતાના શ્રમથી જે ચીજ વસ્તુઓનું ઉત્પાદન કર્યું છે એ ચીજ વસ્તુઓ તેની વિરુદ્ધમાં કામ કરે છે અને તેના પર નિયંત્રણ ભોગવવા લાગે છે. એટલે કે મજૂરે જે ચીજ વસ્તુઓમાં પોતાનો શ્રમ રેડ્યો છે એ વસ્તુઓ જ તેની દુશ્મન બની જતી હોય છે. ટૂંકમાં આપણે જ્યારે કોઈ પણ ચીજ વસ્તુનું ઉત્પાદન કરીએ છીએ ત્યારે તે ચીજ વસ્તુ આપણા માટે જ કેવી બને છે તો કે વિરુદ્ધનું કામ કરતી બની જાય છે અને પરિણામ શું આવે છે કે આપણે તે વસ્તુથી જ દુશ્મનાવટ ભરેલું જે વર્તન છે તે કરવા લાગીએ છીએ. આ રીતના વિમુખતાના પેલા પાસામાં માણસે પોતે જ સર્જેલી ઉત્પાદન વસ્તુઓથી માણસ જ પોતે કેવો બની જતો હોય છે, વિમુખ બની જતો હોય છે. ત્યારબાદ બીજું આવે છે ઉત્પાદનની પ્રક્રિયાથી મજૂરની વિમુખતા. તો ઉત્પાદનની પ્રક્રિયા છે તેમાં જે મજૂર છે એટલે કે ઉત્પાદનની મૂડીવાદી પદ્ધતિ છે તેમાં મજૂર ઉત્પાદનની ચીજવસ્તુઓથી જ નહીં પણ ઉત્પાદનની પ્રક્રિયાથી પણ કેવો બની જાય છે, વિમુખ બની જાય છે. ઉત્પાદનની પ્રક્રિયા પર તેના પરિણામ પર મજૂરનું કોઈ નિયંત્રણ હોતું નથી, માલિકી હક હોતો નથી. આથી તેનો શ્રમ એક વિમુખીકરણ કરતી પ્રવૃત્તિ બની રહે છે. આનું કારણ કેવળ એ નથી કે જેમાં તેણે પોતાનું જીવન રેડ્યું છે એવું ઉત્પાદન તે ગુમાવે છે, પણ આનું કારણ એ છે કે આખી ઉત્પાદન પ્રક્રિયા મજૂરથી વેગળી બની જાય છે. માર્ક્સના મતે મૂડીવાદી ઉત્પાદન પદ્ધતિમાં મજૂરનો શ્રમ સ્વેચ્છાપૂર્વકનો નહીં પણ દબાણપૂર્વકનો હોય છે. માર્ક્સે તેના ફોર્સ્ડ લેબર તરીકે ઓળખાવે છે. આથી આવો શ્રમ પોતે જ મજૂરની જરૂરિયાતનો સંતોષ બનતો નથી પણ તેની બાહ્ય જરૂરિયાતના સંતોષના કેવળ સાધનરૂપ બને છે. આ કારણથી શ્રમ કરવા માટે જ્યારે મજૂર ઉપર કોઈ શારીરિક કે અન્ય પ્રકારનું દબાણ નથી હોતું ત્યારે મજૂરને શ્રમ કરવા માટેની કોઈ પ્રેરણા હોતી નથી. વિમુખતાને કારણે મજૂર ઉત્પાદનની પ્રક્રિયાનો એક દબાણયુક્ત પ્રવૃત્તિ તરીકે અનુભવ કરે છે અને પોતાની સ્વતંત્રતાના નાશનો અનુભવ પણ તે પોતાની જાતે કરતો જોવા મળે છે. આમ ઉત્પાદનની જે પ્રક્રિયા છે તેનાથી પણ મજૂર આપણને વિમુખતા ધરાવતો જોવા મળે છે. એટલે કે જ્યારે મજૂર છે એ સ્વેચ્છાથી સ્વેચ્છાપૂર્વકનો એના ઉપર દબાણ કરવામાં આવે અને તે સ્વેચ્છાપૂર્વકનો શ્રમ ના કરે અને તેના ઉપર દબાણપૂર્વક શ્રમ કરવામાં આવે તો ત્યારે તેવો શ્રમ છે તે મજૂર માટે વિમુખતાનું કારણ છે તે બનતો હોય છે. ત્યારબાદ આવે છે પોતાની જાતથી વ્યક્તિની વિમુખતા. એટલે માણસ છે તે પોતાની જાતથી, પોતાના સ્વથી પોતે કેવો બનતો હોય છે, વિમુખ બનતો હોય છે. માર્ક્સ એમ કહે છે કે ઉત્પાદનની ચીજવસ્તુઓ અને ઉત્પાદનની પ્રક્રિયાથી વિમુખ બનવાની સાથોસાથ મજૂર પોતાની જાતથી, પોતાના સ્વથી કે પોતાના વ્યક્તિત્વથી પણ વિમુખ બને છે. એટલે કે મૂડીવાદી ઉત્પાદન પદ્ધતિમાં મજૂરને પોતાના વ્યક્તિત્વના વિવિધ પાસા વિકસાવવાની તક મળતી નથી. કામદાર ઉત્પાદનના સાધનો, ઉત્પાદન પ્રક્રિયા તેમજ પોતાની જાતથી વિમુખ બને છે અને તેનો સર્વાંગી વિકાસ છે તે શક્ય બનતો નથી. અર્થાત તેનો વિકાસ છે તે રૂંધાય છે તેમ આપણે લોકો કહી શકીએ. એટલે કે પોતાની શારીરિક, માનસિક શક્તિઓને તે મુક્ત રીતના વિકસાવી શકતો નથી. પરિણામે માણસ પોતાની જાતથી પણ વિમુખ બનતો આપણને જોવા મળે છે. અને આ વિમુખતાના પાસામાં જે છેલ્લું પાસું છે તે છે પોતાના સમુદાયથી માણસની વિમુખતા. તો પોતાનું જ ઉત્પાદન ક્રિયા અને પોતાની જાતથી વિમુખ થયેલો કામદાર આખરે પોતાના સમુદાયથી પણ વિમુખ બની જાય છે. માર્ક્સ કહે છે કે માણસનો પોતાનો કામ સાથે, પોતાના ઉત્પાદનો સાથે અને પોતાની જાત સાથે જે જાતનો સંબંધ હોય છે તેવો જ સંબંધ બીજા માણસો સાથે હોય છે.
દરેક માણસ બીજા માણસોથી વિમુખ બને છે, તે જ રીતના બીજા માણસો આખી માનવ જાતિથી વિમુખ બનતા આપણને જોવા મળે છે. એટલે આપણે એમ કહી શકીએ કે જ્યારે વિમુખતા આવે છે, જ્યારે કોઈ વ્યક્તિ વધારે શ્રમ કરે અને એ શ્રમનું તેને પરિણામ ન મળે અથવા તો જે શ્રમ એને કર્યો છે એનું ફળ એને જે જોઈએ છે તે રીતના ન મળે, ત્યારે માણસ પોતે સર્જેલી ઉત્પાદનની વસ્તુથી વિમુખ બને છે, ઉત્પાદન પ્રક્રિયાથી વિમુખ બને છે, ત્યાં સુધી કે તે પોતાની જાતથી પણ વિમુખ બની જતો હોય છે અને સમુદાયથી પણ માણસ છે તે વિમુખતા અનુભવતો આપણને જોવા મળે છે. તો આ થયા વિમુખતાના પાસા. હવે જે છેલ્લો મુદ્દો આવે છે આ વિમુખીકરણમાં, તે આવે છે વિમુખીકરણનો સામાજિક સમસ્યા સાથે શું સંબંધ રહેલો છે. તો વિમુખીકરણની ઘટના છે તે વિવિધ સામાજિક સમસ્યાઓ પેદા કરવામાં જે ભાગ ભજવે છે તેનું બારીકાઈથી નિરીક્ષણ કરવાથી સામાજિક સમસ્યાઓ વિશે વધુ સારી સમજણ પ્રાપ્ત કરી શકાય. સમાજના રચનાતંત્રના વિવિધ ભાગો વચ્ચે કુમેર અને અસમતુલા પેદા થાય છે ત્યારે સામાજિક સમસ્યાઓ સર્જાય છે. બલકે એવી સામાજિક કુમેર કે ભંગાણની પરિસ્થિતિને જ આપણે સામાજિક સમસ્યા તરીકે ઓળખાવી શકીએ. આનો અર્થ એ થયો કે સમાજમાં સમસ્યાઓ પેદા ન થાય એવું આપણે ઈચ્છતા હોઈએ તો સામાજિક રચનાતંત્રના વિવિધ ભાગો વચ્ચે સમતુલા અને સુમેળપૂર્ણ સંબંધો ટકી રહેવા જોઈએ અને આવા સંબંધો ટકાવી રાખવા માટે સમાજના બધા સભ્યોની સામાજિક કાર્યોમાં સક્રિય ભાગીદારી હોવી જરૂરી છે. એટલે આપણે એમ કહી શકીએ કે જો આપણે ઈચ્છતા હોઈએ કે આ સમાજમાં કોઈ સમસ્યા ઊભી થાય જ નહીં તો આપણે લોકોએ બધા સભ્યોએ સાથે મળીને સામાજિક કાર્યો છે તે કરવામાં સક્રિય ભાગીદારી ભજવવી પડશે, જેથી કરીને આપણે લોકો સામાજિક સમસ્યાઓને સમાજમાંથી જડમૂળથી કાઢી શકીએ, તેનો નાશ કરી શકીએ. જો સમાજના સભ્યો પરસ્પર વિરોધાભાસી હિતો સંતોષવા જ સક્રિય બને એવી પરિસ્થિતિ પ્રવર્તતી હોય તો સામાજિક રચનાતંત્રના ભાગો વચ્ચેના સંબંધોની સમતુલા ડગી જાય છે અને તેમાં ભંગાણ પડે છે. આમાંથી સામાજિક વિઘટન અને ધોરણભંગ વર્તનો સાથે સંબંધિત વિવિધ સમસ્યાઓ પેદા થાય છે. મૂડીવાદી સમાજમાં સામાજિક વર્ગોની વ્યવસ્થા અન્યાય અને શોષણ ઉપર રચાયેલી હોય છે. શ્રમજીવી વર્ગ આવી અન્યાયપૂર્ણ અને શોષણયુક્ત વ્યવસ્થાનો અસ્વીકાર કરે છે. પરિણામે મજૂર અને માલિક વર્ગના હિતો વચ્ચે સંઘર્ષ થાય છે. આમ માલિક અને મજૂર વચ્ચે પણ અનેક સમસ્યાઓ છે તે ઊભી થતી આપણને જોવા મળે છે. મૂડીવાદી જે ઉત્પાદન પદ્ધતિ છે તેમાં શ્રમજીવી વર્ગનું સતત શોષણ થતું રહે છે. ઉત્પાદનના સાધનો અને તેના ઉપર ઉત્પાદનની માલિકી સમાજના નાનકડા એવા ઉપલા વર્ગના હાથમાં કેન્દ્રિત થાય છે. શ્રમજીવીઓને તેના પર કોઈ અધિકાર હોતો નથી. આથી શ્રમજીવીઓ તેનાથી વિમુખ બનવા લાગે છે. સમાજમાં વિશાળ કદ ધરાવતા શ્રમજીવી વર્ગના સભ્યોને પોતાનું સર્વાંગી વ્યક્તિત્વ વિકસાવવાની તક મળતી નથી. આમ શ્રમિક પોતાના વ્યક્તિત્વથી વિમુખ બને છે અને છેવટે પોતાના સમુદાય અને સમાજથી પણ કેવો બને છે? વિમુખ બને છે. આ રીતે વિમુખીકરણની ઘટના સામાજિક સંબંધોમાં શ્રમજીવીઓની નિષ્ક્રિયતા સૂચવતી આપણને જોવા મળે છે. સમાજમાં સંપત્તિવાળા વર્ગો અને સંપત્તિ વગરના વર્ગો વચ્ચે સતત સંઘર્ષની સમસ્યા ઉદ્ભવે છે. શ્રમજીવી વર્ગનું સતત શોષણ થતું રહે છે. પરિણામે ગરીબી, બેકારી, નિરક્ષરતા, ભૂખમરો, ભિક્ષાવૃત્તિ, વેશ્યાવૃત્તિ, ગુનાખોરી, લૂંટફાટ, ચોરી આવી અનેક સમસ્યાઓ છે તે સર્જાતી હોય છે. વર્તમાન સમયમાં શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ અને શિક્ષકોની વિમુખતાથી વિવિધ શૈક્ષણિક પ્રશ્નો પેદા થયા છે. તે જ રીતના નોકરશાહી ક્ષેત્રે વ્યક્તિની વિમુખતાના લીધે વિલંબ, લાંચ રૂશ્વત, ભ્રષ્ટાચાર જેવા પ્રશ્નો ઊભા થયા છે. માર્ક્સ કહે છે કે મૂડીવાદી સમાજમાં વિમુખીકરણના પરિણામે મનુષ્ય પોતાના પ્રાણી તરીકેના કાર્યો, ખાવું, પીવું, પ્રજોત્પાદન કરવું એ સિવાયના બીજા બધા કાર્યોમાં સક્રિયતા અનુભવતો નથી. પોતાના માનવી તરીકેના કાર્યોમાં પણ પોતે જાતે એક પ્રાણી હોય એવું તેને લાગે છે. જો કે ખાવું, પીવું અને પ્રજોત્પાદન કરવું એ મનુષ્યના કાર્યો છે, પરંતુ વિમુખતાની પરિસ્થિતિમાં માણસ આ કાર્યોને પોતાના આખરી ધ્યેય ગણવા લાગે છે અને અન્ય માનવ પ્રવૃત્તિઓથી તેનું વિભાજન થઈ જાય છે. પરિણામે માણસ
પ્રાણી જેવો બની જાય છે. બીજા એક લખાણમાં માર્ક્સ છે તેણે વિમુખીકરણને માનવીનું અમાનવીકરણ કરતી પ્રક્રિયા તરીકે ઓળખાવ્યું છે. એટલે કે તેના મતે વિમુખીકરણથી મનુષ્ય પોતાની ગુપ્ત માનવ શક્તિઓના વિકાસથી વેગળા બની જતા તે પોતાનું માનવપણું ગુમાવવા લાગે છે. અને આ રીતના વિમુખીકરણની ઘટના સમાજમાં અનેક સામાજિક સમસ્યાઓ છે તે પેદા કરતી આપણને જોવા મળે છે. માર્ક્સ નો અભિગમ છે તે એવો હતો કે સમાજની બધી મુશ્કેલીઓ, તકલીફો અને સમસ્યાઓનું મૂડીવાદી ઉત્પાદન પદ્ધતિમાં અને તેના લીધે સર્જાતી વિમુખીકરણની ઘટનામાં રહેલું છે. ગરીબી, બેકારી, નિરક્ષરતા, મદ્યપાન, ભિક્ષાવૃત્તિ, ભ્રષ્ટાચાર, વેશ્યાવૃત્તિ, સામાજિક અશાંતિ, સંઘર્ષ, આ બધી જ સમસ્યાનું મૂળ છે તે મૂડીવાદી વર્ગ પ્રથામાં રહેલું છે એવો માર્ક્સનો મત હતો. આથી આ બધી સમસ્યાના નિવારણના માર્ગ તરીકે માર્ક્સે સામ્યવાદ સ્થાપવાની હિમાયત કરી છે. ટૂંકમાં માર્ક્સ એમ કહે છે કે જો આપણે લોકો વિમુખતાને દૂર કરીશું તો આપણે સમાજમાંથી જેટલી કોઈ પણ સામાજિક સમસ્યાઓ છે તેનો અંત લાવી શકશું, તેમાં આપણે સફળ બની શકશું. માત્ર વિમુખતા જે માણસમાં સર્જાયેલી આપણને જોવા મળે છે તે વિમુખતાને દૂર કરવાની જરૂર છે, જેથી કરીને સામાજિક સમસ્યાઓને આપણે ઝડપથી આપણે એમ કહી શકીએ કે સામાજિક સમસ્યાઓ તરફના જે આપણું જે દ્રષ્ટિબિંદુ છે એને ઝડપથી વિકસાવી શકીએ, બદલી શકીએ. તો આ હતો વિમુખીકરણનો અભિગમ, જેમાં વિમુખીકરણનો અર્થ, વિમુખીકરણના પાસા અને વિમુખીકરણનો સામાજિક સમસ્યાઓ સાથેનો સંબંધ, આટલા મુદ્દાઓ આપણે લોકોએ આમાં જોયા. તો આ જે મુદ્દો છે તેમાંથી તમારે લોકોએ વિમુખીકરણનો અભિગમ છે તે સમજાવો એ રીતનો પ્રશ્ન છે તે તૈયાર કરવાનો રહેશે. વિમુખીકરણનો અભિગમ સમજાવો, તેમાં તેનો અર્થ, તેના પાસા અને તેનું સામાજિક સમસ્યા સાથેનો સંબંધ, આ ત્રણેય મુદ્દાઓ છે તે લખી અને તૈયાર કરી લેજો. હવે પછીના વિડીયોમાં આપણે લોકો એનોમીનો અભિગમ, જે આ યુનિટનો છેલ્લો અભિગમ છે, તેની સાથે મળીશું.